हवे पत्रांक 126 भवाणिया प्रथम भाद्र सुद 30/1946 मनसुख राम सूरी राम त्रिपाठी ऊपर आ पत्र छे। एमां लखे छे कृपाल देव आपना दर्शन नो लाभ लीधा लगभग एक मास ऊपर कई वक्त थयो मुंबई मुक्या एक पखवाड़ियु थयो मुंबई नो एक वर्ष नो निवास उपाधि ग्राह्य रह्यो समाधि रूप एक आपनो समागम तेनो जीवो जुइए तेवो लाभ प्राप्त न थयो। मनसुख राम सूरी राम ने कृपाल ने लखे थे मुंबई थी कि आपना दर्शन नो लाभ लीधा ने लगभग एक मास ऊपर कई वक्त थयो आपनो मिलाप थयो ने एक महीना ऊपर समय थई गयो अने मुंबई मुक्या ने अमने एक पखवाड़ी थयु छे 15 दिवस थया मुंबई छोड्या ने मुंबई नो एक वर्ष नो निवास उपाधि ग्राह्य रह्यो। आ एक वर्ष अमारू मुंबई मां विशेष उपाधि मां गयु छे समाधि रूप एक आपनो समागम तेनो जेवो जोईए तेवो लाभ प्राप्त न थयो। एटली बधी अमने उपाधि मुंबई मां रही के आत्मा ने शांति रूप एवो जे तमारो समागम हतो पण तेनो अमारे जोईए तेवो लाभ प्राप्त न थयो। उपाधि घणी विशेष ए उपाधि मां रहेवाती ए वेदांत ना अभ्यासी छे मनसुख राम सूरीराम के जोईए तेवो तमारी साथे समागम थई न सक्यो। समाधि रूप एक आपनो समागम तेनो जीवो जोईए तेवो लाभ प्राप्त न थयो केम के आ उपाधि ना कारणे अमे विशेष निवृत्ति लई शक्या नहीं। हवे कृपालदेव लखे छे के अमने अवो भयंकर उदय केम उपाधि नो तो के आ कलिकाल नु स्वरूप ज एवं भयंकर छे के भलभलाने शांति थी जंपवा न दे एवो आ संसार छे। तेना विशे लखे छे नानीओए कल्पेलो खरे खरो आ कड़ी काल ज छे। नानीओए कल्पेलो खरे खरो आ कड़ी काल ज छे। जन समुदाय नी वृत्तियो विषय कषाया दिखती विषमता ने पामी छे एनु बलवत्तरपणु प्रत्यक्ष छे। राजसी वृत्ति नु अनुकरण तेमने प्रिय थयु छे। तात्पर्य विवेकीओनी અને યથાયોગ્યોપશમ પાત્રની છાયા પણ મળતી નથી એવા વિષમ કાળમાં જન્મેલો આ દેહધારી આત્મા અનાદિકાળના પરિભ્રમણના થાકથી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સપડાયો છે। કૃપાલ દેવ કે છે નાનીઓએ કલ્પેલો ખરેખર આ કળિકાળ છે। આ જે ભયંકર કલિયુગ વર્તી રહ્યો છે પાપનો યુગ कड़ी काल वैज्ञानिकों तो इन्हें कल नो युग के कड़ी काल एटले कल केटली कला खीली छे एम के जारे ज्ञानियो के कड़ी एटले पाप आ पाप नो युग छे। ज्ञानियोए कल्पेलो खरे खरो आ कड़ी काल छे जे कड़ी काल में दुखे करीने धर्मनी प्राप्ति थाय तेने कृपाल देवे कड़ी काल कह्यो। अने ज्यां जन समुदाय नी वृत्तियो विषय कसाया दिखती विषमता ने पामी छे। आ कालना जीवो केवा विषय कसाय नी जेनी वृत्तियो घणी तीव्र छे। 5 इंद्रियना विषयो नी लालसा वाला जीवो मोटे भागे अहीं जन्मे अने विषयोना कारणे कसायो पण एमना तीव्र होय विषय कसाय थी युक्त एवा જીવોની વૃત્તિઓ વિષમતાને પામેલી છે એવો આ જન સમુદાય છે આ કાળમાં અને એનો બલવત્તરપણું પ્રત્યક્ષ છે કે જીવોમાં વિષય કસાયની વૃત્તિઓ વિશેષ છે બળવાન છે એનો દર્શન પ્રત્યક્ષ દેખાય છે કે જીવોની વૃત્તિઓ કેવી છે। राजसी वृत्ति नु अनुकरण तेमने प्रिय थयु छे। राजसी वृत्ति एटले राजानी जेम ऐश आराम करवानी वृत्ति त्या जगतना जीवोने प्रिय थई छे।
પહેલાના જમાનામાં તો અમુક રાજા હોય તેનો આખો વૈભવ જુદો હોય, વણિકોની પોતાની મર્યાદામાં હોય, શુદ્ર હોય તો એની મર્યાદા અમુક માપમાં હોય કે ભાઈ આપણું આ કામ, અથવા બ્રાહ્મણોનું કામ જુદું હોય, વિદ્યા પાઠન કરવી કે ભણાવવી, વૈશ્યોને વેપારનું કાર્ય હોય, ક્ષત્રિયોને દેશની રક્ષા કરવાનું કાર્ય હોય, અને બધા પોતપોતાની મર્યાદામાં રહેતા હતા. આજે તો હવે એ ઢેડ બિલ ભંગી હોય એને પણ રાજા જેવું સુખ જોઈએ, એને પણ ટીવી વગેરે પહેલા જોઈએ, એટલે હું પણ જાણે એવો બની શકું. એટલે બધા જ જીવો મર્યાદાથી બહાર અનેક પ્રકારની ઈચ્છાઓથી બધા દુઃખી છે, થઈ ન શકે, કેમ કે એના માટે પુણ્ય જોઈએ. પણ આ ટીવી વગેરે જોઈને બધું થાય, હું પણ બધું કરી શકું, એમ જીવોની દરેકની આવી વૃત્તિ હોવાથી બધા જ દુઃખી છે. એટલે કૃપાલ કે રાજસી વૃત્તિ, એટલે રાજા જેવો એશારામ વાળી વૃત્તિનું અનુકરણ તેમને પ્રિય થયું છે. તાત્પર્ય કે વિવેકીઓની, હિતૈતું જેને ભાન હોય એવા જીવોની, અને યથાયોગ્ય ઉપશમ પાત્રની છાયા પણ મળતી નથી. ઉપશમ પાત્ર, જેના કષાયો મંદ થયા હોય, ઉપશમ થયા હોય, એવા જીવોની તો છાયા પણ મળતી નથી. એટલે એવા જીવો ક્યાં જોવા નથી મળતા કે જેના કષાયો સમાઈ ગયા હોય, મંદ થયા હોય, આવા જીવો આ કાળમાં જોવાય દુર્લભ થઈ પડ્યા છે. એવા વિષમ કાળમાં જન્મેલો આ દેહધારી આત્મા, કૃપાલદેવ પોતા વિશે કહે, આવો ભયંકર વિષમ કાળ છે, જ્યાં રાગ દ્વેષનું તાંડવ નૃત્ય છે, એવા કાળમાં જન્મેલો આ દેહધારી આત્મા, અમારો આત્મા, એ દેહ ધારણ કર્યો તે આત્મા અનાદિકાલના પરિભ્રમણના થાકથી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સપડાયો છે. અમે જાણે કે આ માનવ દેહમાં કઈ શાંતિ મળશે એમ જાણીને અમારો આત્મા કઈ આવ્યો, પણ અહીંયા આવીને આવું ભયંકર મોહનું નૃત્ય જોઈને અહીંયા અમારો આત્મા સપડાઈ ગયો છે. કોઈ નાનીના દર્શન દુર્લભ થઈ પડ્યા. સર્વત્ર અજ્ઞાનીઓ અને વિષય કસાય વાળા વૃત્તિઓ વાળા જીવોની વૃત્તિઓ જોઈને ક્યાં અંતર ઠાલવવું, કોની કોનો સમાગમ કરવો, એ પણ એમને દુર્લભ થઈ પડ્યું છે. એટલે કે છે, જ્ઞાનીઓએ કલ્પેલો ખરે ખરો આ કડી કાળ જ ખરે કરો. વાસ્તવિક રીતે જ્ઞાનીઓએ કલ્પેલો, જ્ઞાનીએ કેવી કલ્પના કરેલી આ કાળના વિશે, તે ભગવાન મહાવીરે પણ કેવળ જ્ઞાન વડે એ બધું શાસ્ત્રોમાં સૂચિત કર્યું છે, ને કૃપાળદેવે એ વાત બધી જ મોક્ષમાળાના 81મા પાઠમાં સ્પષ્ટ કહી દીધું છે કે આ કાળમાં શું થવાનું છે. ભગવાને કેવળ જ્ઞાનથી તો ચોથા આરામાં જ કહી દીધેલું, જે આજે આપણને પ્રત્યેક જોવા મળે છે. શિક્ષા પાઠ 81માં કૃપાળદેવ આ પંચમ કાળમાં શું શું થવાનું છે, જેનું ઘણું દર્શન તો આપણે પ્રત્યક્ષ દેખાય છે, તે અહીંયા વર્ણન કર્યું છે. અને લખે છે, શિક્ષા પાઠ 81 પંચમ કાળ, કાળ ચક્રના વિચારો અવશ્ય કરીને જાણવા યોગ્ય છે. કાળચક્ર અનાદિ કાળના, આ અનાદિકાળથી આપણો આત્મા ચાર ગતિઓમાં જ ભટક્યા કરે છે, માટે આ કાળ કેવી રીતે ફરી રહ્યો છે એ કાળચક્રના વિચારો પણ અવશ્ય કરીને જાણવા યોગ્ય છે. જીનેશ્વરે એ કાળચક્રના બે ભેદ કયા છે. ભગવાન તીર્થંકરોએ કેવળ જ્ઞાનથી જોઈને કાળના બે ભેદ કયા, એક ઉત્સર પીણી ને એક અવસર પીણી. એક એક ના ભેદના પાછા છ છ આરા, ઉત્સર પીણીના છ આરા અને અવસર પીણીના પણ છ આરા. હવે આધુનિક વર્તન કરી રહેલો આરો તે પંચમ કાળ કહેવાય છે, અને તે અવસર પીણી કાળમાંનો પાંચમો આરો છે. અવસર પીણી એટલે ઉતરતો કાળ, જે ઉતરતા કાળના પાંચમા આરામાં કેવું વર્તન આ ભરત ક્ષેત્રે થવું જોઈએ તેને માટે સત્પુરુષોએ કેટલા વિચારો જણાવ્યા છે,
તે કૃપાળુદેવ કહે છે કે અવશ્ય જાણવા યોગ્ય છે, આ કાળમાં જીવોનું કેવું વર્તન થશે, એટલે આત્માર્થીએ કેવી રીતે વર્તવો તેના માટે આ કાળનું સ્વરૂપ પણ અવશ્ય જાણવા જેવું છે. તે હવે જણાવે છે કે ભગવાન પંચમ કાળનું સ્વરૂપ મુખ્ય આ ભાવમાં કહે છે. નિર્ગ્રંથ પ્રવચન પરથી મનુષ્યોની શ્રદ્ધા ક્ષીણ થતી જશે. ભગવાને વિતરાગ દેવે જે પ્રકૃષ્ટ વચન કહ્યા કે દેહથી આત્મા ભિન્ન છે, આ જગતના પર્યાય નાશવંત છે, પ્રત્યેક પુદ્ગલની પર્યાય અથવા જગત મોકરવા જેવું નથી, આત્મા શાશ્વત દ્રવ્ય છે, નિત્ય છે, કરતા ભોગતા મોક્ષ મોક્ષનો ઉપાય વગેરે જે તત્વ ભગવાન તે ઉપદેશ્યા તે પરથી મનુષ્યોની શ્રદ્ધા ક્ષીણ થતી જશે. આજકાલના જીવોને વાત માનવામાં નહીં આવે. શ્રદ્ધા એ ધર્મનો પાયો છે. જ્યાં શ્રદ્ધા જ ન હોય ભગવાનના વચનો પર ત્યાં કંઈ એ પ્રમાણે વર્તી જ ન શકે. અને આજકાલના જીવોની વૃત્તિ અથવા વિદ્યા પણ એવી છે કે જે ધર્મથી ભ્રષ્ટ કરે છે. નિર્ગ્રંથ પ્રવચન પરથી મનુષ્યોની શ્રદ્ધા ક્ષીણ થતી જશે. ધર્મના મૂળ તત્વોમાં મત મતાંતર વધશે. આટલા બધા મત મતાંતર અન્ય ધર્મોમાં તો છે જ, પણ જૈન ધર્મમાં પણ 84 ગચ્છ પડી ગયા કૃપાલદેવના સમયમાં. કૃપાલદેવે કહ્યું આજે તો એથી પણ વિશેષ હશે. એટલે વિશેષ ગચ્છ મત પડવાથી શું થાય? એક ગચ્છ મત વાળો બીજાની નિંદા કરે, આ ખોટો પેલો કે આ ખોટો પેલો કે આ ખોટો, એમ બધામાં સત્ય શું એ જ જાણવું મુશ્કેલ થઈ પડે છે. અથવા મત દર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં મત સાચો કયો બને નહિ હ વિવેક. તેમાં મત ખરેખર સાચો કયો, કેમ કે દરેક એકબીજાની નિંદા કરતા હોય કાપતા હોય તો પછી સત્ય શું એમ યા કે છે. ધર્મના મૂળ તત્વોમાં મત મતાંતર વધશે, જે આપણને દેખાય છે આજે. આ તો ભગવાન કહી ગયા, મહાવીર ભગવાન કેવલનાથી જોઈને જે આજે આપણને પ્રત્યક્ષ દેખાય છે. પાખંડી અને પ્રપંચી મતોનું મંડન થશે. પાખંડી એટલે સાધનોનો ડોળ કરનાર એવા પાપીઓ તે તો ગુરુ બનશે. અને પ્રપંચી મતોનું મંડન થશે. પ્રપંચી એટલે વિષય કસાયને પોષે એવી ક્રિયાઓ બતાવનાર, ગુરુ થઈને વિષય કસાયને પોષણ મળે એવી ક્રિયાઓ બતાવશે અથવા લોક રંજન કરશે અથવા શૃંગારને પણ ધર્મ બતાવશે. ગુરુ દેવા હોય એટલે શિષ્યમાં ક્યાંથી આવે? બરોબર છે. એટલે ગણ્યું દેવચંદ્રજીએ સ્તવનમાં કહ્યું, ઉપદેશક પણ તે હવારે શું કરે જીવ નવીન રે, ચંદ્રાનન જીન ચંદ્રાનન જીન, સાંભળીએ અરદાસ રે મુજ સેવક ભણી. ભગવાન મહાવીદેવમાં વિચરતા તીર્થંકરને દેવચંદ્રજી મહારાજ વિનંતી કરે છે કે આ કાળમાં ઉપદેશક પણ તે હવારે તો શું કરે જીવ નવીન, નવીન વિચારા શ્રાવકો શું કરે, એમને માર્ગદર્શન દેનારા જેવા છે જ્ઞાનીઓ, તો એ જ્ઞાન સમ્યક તે શ્રાવકોમાં ક્યાંથી આવે? એટલે અહીંયા કે છે, નિર્ગ્રંથ પ્રવચન પરથી મનુષ્યોની શ્રદ્ધા ક્ષીણ થતી જશે. ધર્મના મૂળ તત્વોમાં મત મતાંતર વધશે. પાખંડી અને પ્રપંચી મતોનું મંડન થશે. જે લોકરંજન કરશે અથવા શૃંગારમાં ધર્મ બતાવશે તે ધર્મ વધારે ચાલશે. આવી રીતે આ ગરબાઓ થાય છે ધર્મના નામે નવરાત્રિના. તેમાં મોહનું પોષણ નામ ધર્મનું આપ્યું, એટલે એવું જીવોને ગમે. એટલે આવા લોકરંજન કરનારા કે શૃંગારને ધર્મ બતાવનારા તે મત વધારે ચાલશે. અને વિતરાગના નામે જે ભગવાન મહાવીરે જે કહ્યું તેને માનનારા લોકો ઘટી જશે. જનસમૂહની વૃત્તિ અધર્મ ભણી વળશે.
सत्य दया हलवे हलवे पराभव पामसे, सत्य दया हलवे हलवे पराभव पामसे, मोहादिक दोषोनी वृद्धि थती जसे, मोहादिक मोह वत्यो जसे, अने दया ने सत्य घटता जसे, दंभी अने पापिष्ठ गुरुओ पूज्य रूप मनासे, दंभी ठग ऊपरथी मीठा अने अंदरथी जनी वृत्तियों ग्रस्त करता ही खराब होय तेवा जीवो ते गुरु बनसे, दंभी अने पापिष्ठ गुरुओ पूज्य रूप थशे, दुष्ट वृत्तिना मनुष्यो पोताना फंडमां फावी जशे, खटपटिया गुरु बीजा पैसादारों ने मान आपी अने एने पोताने वश राखी अने तेवा गुरुओ फंडमां फावी जशे, दुष्ट वृत्तिना मनुष्यो पोताना फंडमां फावी जशे, मीठा पण धूर्त वक्ता पवित्र मनासे, आ काळमां ऊपरथी मीठा अने अंदरथी धूर्त एवा तो आ काळमां पवित्र वक्ता मनासे, मीठा पण धूर्त वक्ता पवित्र मनासे, शुद्ध ब्रह्मचर्यादिक शीलयुक्त पुरुषो मलिन कहेवाशे, शुद्ध रीते ब्रह्मचर्य पालनारा जेना रहेवानी ठेकाणानो ऊपरथी मैल मैल देखाय केम के एने आत्मा नहीं पड़ी होय तो ये एवा जीवो तो के छे मलिन कहेवाशे, शुद्ध ब्रह्मचर्यादिक शीलयुक्त पुरुषो मलिन कहेवाशे, आत्मिक ज्ञानना भेदो हणाता जशे, आत्मज्ञानना कारणों ते तो दिवसे दिवसे ओछा थता जशे, हेतु वगरनी क्रिया वत्ती जशे, ज्ञानाथी ज्ञान प्राप्ति न था ए भी बाह्य जड़ क्रियाओ वत्ती जशे, हेतु वगरनी क्रिया वत्ती जशे, अज्ञान क्रिया बहुधा सेवा से, अज्ञान क्रिया एटले गाढ़ियो प्रवाह, अपना बाप दादाओ जे करता आवे ते करे जवुं, बस बाप दा जे मान्यो ते सत्य धर्म ते पछी रोजे भले ने सूर्य ने तर्पण आपे एनी सामू करीने पानी रेड़े के पीपड़े पानी घाले, बाप दादा करे साचू के हनुमान जी ने माने के गणेश जी ने माने जेने माने है सत्य एम करीने गाढ़िया प्रवाहनी जेम तेने ज पकड़ी राखसे, अज्ञान क्रिया बहुधा सेवा से, व्याकुल विषयोना साधनों वत्ता जसे, विषयोना साधनों पांच इंद्रिना विषयोना साधनों जेम के खावा पीवानी अनेक वस्तु आ काळमां अनेक रीते जगतमां विशेष विशेष फाळे फूले छे, क्या रेडियो टीवी वगैरह थी आ बधा विषयोना साधनों छे, पांच इंद्रियोना विषयो विशेष उन्मत्त थाय एवा साधनों वत्ता जसे, अने एथी चित्तने व्याकुळता वत्ती जसे, व्याकुळ विषयोना साधनो वत्ता जसे, एकांती पक्षो सत्ताधीश थशे, एकांत मत पकड़ी राखनार ये सत्ता पर आवी बैसे, अने वेश्याना विलासमां ते मोह पामशे, श्रृंगारती धर्मना छे, श्रृंगार करवो पछी भले ने भगवानी मूर्तिओ पर श्रृंगार करवो तेने धर्म मनासे, आजे वैष्णवमां तो छे पण आजे जैनोमां पण ए प्रणाली चाली छे, ए भगवान ने आंगी करे तेमां भगवान ने पागड़ी पहेरावे, जात जातना कपड़ा पहेरावे अने माने के आहा भगवान केवा शोभे छे, कोई तो अज्ञानी जीव एम के वितरागता ने आवुं करीने पोताना मोहने पोसे छे, ने भगवानी वितरागता ने तो जानता ही नथी, एवा जीवो तो वळी शुं कहे के आजे के भगवान जे आंगी बनी छे ने ते आजे भगवान ना दर्शन कर्या तो भगवान पण हसता हता, ले अमने बहु आनंद हतो के आजे मने केवी रचना करी एटले जाने भगवान पण आपणा जेवा रागी द्वेषी होय एवा भावो जीवोमां काम करे छे, हवे क्यांथी वितरागता एमां आवे, एटले श्रृंगारथी धर्मनाशे, खरा क्षत्रियो विना भूमि शोक ग्रस्त थशे, खरा क्षत्रियो जोवाई न मळे आजे एवी स्थिति छे, निर्माल्य राजवंशीयो वेश्याना विलासमां मोह पामशे, निर्माल्य दम वगरना
આજે બીસી કોમ કે હલકી જાત તો નેતા બની છે, દેશની રક્ષા કરવા માટે ત્યાં પહોંચી ગયા, હવે દેશની હાલત ક્યાંથી સુધરે? નિર્માલ્ય રાજવંશીઓ જે મોટા રાજાના સ્થાને જઈ બેઠા તે વેશ્યાના વિલાસમાં મોહ પામશે, તે આજે દેખાય છે, બધું એ જ છે. જ્યારે એક વખતમાં મહારાણા શિવાજી હતા તે વખતમાં લડાઈના વખતે સૈનિકોના હાથમાં અમુક સ્ત્રીઓ પકડાણી, તેમાં એક બાઈ સ્વરૂપવાન હતી, તેને સૈનિકો લઈને પોતાના રાજા મહારાણા શિવાજી પાસે લઈ આવ્યા અને એને કહેવા લાગ્યા કે આ અમે લઈ આવ્યા છે. ત્યારે શિવાજી એને જોઈને શું કહે કે મારી માં એવી જ હતી, મારી માં એવી જ હતી. પછી સૈનિકોને હુકમ કરે છે કે જાઓ એના પતિને શોધી ભાલ કાઢી અને સાથે જઈ એને એના પતિને સોંપી આવો. આવા પણ રાજા હતા અને આજે સાવ વિપરીત છે. નિર્માલ્ય રાજવંશીઓ વેશ્યાના વિલાસનો મોહ પામશે, આ જોઈને સૈનિકોને પણ એમ થયું કહો ધન્ય છે કે આપણા મહારાજા કેવા પવિત્ર છે, એના પ્રત્યે વિશેષ બહુમાન થયું. ધર્મ કર્મ ને ખરી રાજનીતિ ભૂલી જશે, પોતાનો ભારત શું છે ભૂલી જશે રાજનીતિ વાળાઓ, આ રાજવંશીઓ ના સ્થાને બેઠેલા. અન્યાયને જન્મ આપશે, જેમ લૂંટાશે તેમ પ્રજાને લૂંટશે. વિશેષ ટેક્સ નાખો, કોઈ પણ રીતે આ પ્રજાની પાસે પૈસો આપણા હાથમાં કેમ આવે, એ રીતે અન્યાયને જન્મ આપશે, જેમ લૂંટાશે તેમ પ્રજાને લૂંટશે. પોતે પાપિષ્ઠ આચરણો સેવી પ્રજા આગળ તે પડાવતા જશે, પોતે પાપાચરણ કરીને પ્રજા પણ એ પાડે એવું કરે, એવું કરતા જશે. રાજબીજને નામે શૂન્યતા આવતી જશે. રાજબીજ એટલે રાજાના દીકરાઓ, તે કઈ આવા શૂરવીર હવે જોવા મળશે નહીં. નીચ મંત્રીઓની મહત્તા વધતી જશે. હલકી જાતના કોઈને મારવામાં કે મરાવવામાં જેને પાપનું ભાન નથી એવા જીવો તો મંત્રીઓ બનશે. નીચ મંત્રીઓની મહત્તા વધતી જશે. એઓ દીન પ્રજાને ચૂસીને ભંડાર ભરવાનો રાજાને ઉપદેશ આપશે. મંત્રીઓ એવા પ્રકારના કાનૂન ઘડશે કે જેથી પ્રજાનું શોષણ થાય. આ બધા કાનૂનો બનાવે, વેટ નાખ્યું, એ મોટા ભાગે મધ્યમ ક્લાસના વ્યક્તિઓ મરે એમને તકલીફ થાય, પણ એ એમને ક્યાં જોવું છે, એમનો કેમ લાભ થાય, એ દ્રષ્ટિકોણ છે. એવો દીન પ્રજાને ચૂસીને ભંડાર ભરવાનો રાજાને ઉપદેશ આપશે. શિયાળ ભંગ કરવાનો ધર્મ રાજાને અંગીકાર કરાવશે. શિયાળ ભંગ કરવાનો ધર્મ મંત્રીઓ તે રાજાને અંગીકાર કરાવશે. શૌર્યાદિક સદગુણોનો નાશ કરાવશે. મૃગયાદિક પાપમંદ બનાવશે. શિકાર, આજે હવે મરઘા કે ઈંડાનું ઉત્પાદન કેન્દ્ર, પોલ્ટ્રી ફાર્મ ખોલો, મછલી ઉદ્યોગ ખોલો, આ બધા આ રાજવંશીઓના આ કામો છે. સત્તાધારીઓને આવું સૂજે છે, હિંસાઓના કામો. એટલે મૃગયા એટલે શિકાર. મૃગયાધિક પાપમાં અંધ બનાવશે. રાજ્યાધિકારીઓ પોતાના અધિકારથી હજાર ગુણી અહંપત્તા રાખશે. વિપ્રો લાલચુને લોભી થઈ જશે. બ્રાહ્મણો લાલચુને લોભી થઈ જશે. આ યુગમાં સદવિદ્યાને દાટી દેશે. સંસારી સાધનોને ધર્મ ઠરાવશે. અને વેશ્યો વાણિયાઓ કેવા થશે, માયાવી, કેવળ સ્વાર્થી અને કઠોર હૃદયના થતા જશે. વૈશ્યો એટલે વાણિયાઓ માયા કપટી, કેવળ સ્વાર્થી અને કઠોર હૃદયના થતા જશે. સમગ્ર મનુષ્ય વર્ગની સદવૃત્તિઓ ઘટતી જશે. ટૂંકામાં આ કલિકાળમાં સમસ્ત મનુષ્ય વર્ગની વૃત્તિઓ દિવસે દિવસે ઘટતી જશે અને અકૃત્યને ભયંકર કૃત્યો કરતા તેઓની વૃત્તિ અટકશે નહીં. ભયંકર પાપ કરતા પણ એઓની વૃત્તિ અટકશે નહીં. વિવેક વિનય સરળતા ઇત્યાદિ સદગુણો ઘટતા જશે.
अनुकंपा ने नामे हिंता थसे, माता करता पत्नी मा प्रेम बच्चे। अकाल एवं माता प्रति प्रेम न आवे पण पोतानी पत्नी प्रति प्रेम आवशे, अने पिता करता पुत्र मा प्रेम बच्चे। पिता प्रति प्रेम न रहे पुत्र मा प्रेम रहेशे, पण एक दिवसे पोते पण पुत्र हतो अने पिताए तारू केवी रीते लालन पालन कर्युं हशे એ પોતે વિચાર સમજાય એવું છે કે હું આજે પુત્ર પ્રત્યે કેવો પ્રેમ રાખું, એવો પ્રેમ મારા પિતાને મારા પ્રત્યે હતો, પણ એ ખ્યાલ નથી આવતો જીવને આ કલયુગમાં। એટલે કે માતા કરતા પત્નીમાં પ્રેમ વધશે, પિતા કરતા પુત્રમાં પ્રેમ વધશે, અને પતિવ્રત નિયમપૂર્વક પાળનારી સુંદરીઓ ઘટી જશે। પતિવ્રત પાળનારી સતી સુંદરીઓ ઘટી જશે, स्नान थी पवित्रता गणाशे, धन थी उत्तम कुल गणाशे। पहला खानदान नी पण किंमत हती, अने हवे तो जेना पासे पैसा वध्या ए खानदान वाळो। हाँ, सर्वे गुणा कांचनम आश्रयंती। कांचन एटले सोनू, जेनी पासे छे तेना पासे बधा गुणो आवी गया। सर्वे गुणा कांचनम आश्रयंती, कंचन जेनी पासे छे तेनी पासे बधा गुणो आवी गया, એવું મનાશે। એટલે કૃપાલ કે ધનથી ઉત્તમ કુળ ગણાશે, ગુરુથી શિષ્યો અવળા ચાલશે, ગુરુથી શિષ્યો અવળા ચાલશે, ભૂમિનો રસ ઘટી જશે। હવે ક્યાં મીઠાશ રહી? કોઈ ફ્રૂટમાં કે વનસ્પતિ શાકભાજીઓમાં કેટલી મીઠાશ ઘટી ગઈ? શાકભાજી કે ફ્રૂટમાં ભૂમિનો રસ જ ઘટી ગયો। ભૂમિનો રસ ઘટી જશે, સંક્ષેપમાં કહેવાનો ભાવાર્થ કે ઉત્તમ વસ્તુની ક્ષીણતા છે અને કનિષ્ઠ વસ્તુનો ઉદય છે। ઉત્તમ વસ્તુ દિવસે દિવસે ક્ષીણ થતી જશે અને હલકી વસ્તુઓનો દિવસે દિવસે ઉદય થશે। પંચમ કાળનું સ્વરૂપ આમાંનું પ્રત્યક્ષ સૂચવન પણ કેટલું બધું કરે છે। કૃપાલે લખે કે આજે ભગવાન તીર્થંકરો કેવળ નાન વડે જોઈને કહી ગયા, એનું પ્રત્યક્ષ દર્શન આજે આપણને કેટલું બધું થઈ રહ્યું છે, એમની કેટલી બધી વાતો થઈ ગઈ છે। પંચમ કાળનું સ્વરૂપ આમાંનું પ્રત્યક્ષ સૂચવન પણ કેટલું બધું કરે છે। કૃપાલદેવનો એક પ્રસંગ છે, કૃપાલદેવ કાવીઠામાં હતા ત્યારે કાવીઠામાં એક વૃદ્ધ પાટીદારે આવીને કૃપાલદેવને એમ પૂછ્યું કે કલિયુગ એટલે શું? લોકો કે કલિયુગ છે આ, તો કૃપાલજીને પૂછ્યું કે કલિયુગ એટલે શું? એક વૃદ્ધે પૂછ્યું પાટીદારે પટેલે, ત્યારે કૃપાનાથે એમ કહ્યું, કૃપાલજી એમ કહ્યું, એક દ્રષ્ટાંત આપીને વાત સમજાવી કે એક ગામમાં ખેતર ખેડતા એક જણને તેમાંથી ધન નીકળ્યું, ચરુનો માનો નીકળ્યો, તો એને વિચાર એમ આવ્યો કે આ ધન મારું ક્યાં છે? સતયુગ ચાલી રહ્યો છે, હજુ કલિયુગ બેઠો નથી, એટલે તે વખતે એના ખેતરમાંથી ધન નીકળ્યું ત્યારે એને વિચાર આવ્યો કે આ ખેતર મેં ખેતર લીધું છે, વેચાતું કઈ અંદરનું ધન મેં નથી લીધું વેચાતું, એટલે જે માલિકે આ મને ખેતરમાં જ વેચ્યું એ ધન એનું, એટલે એની પાસે જેને કે આ તમારું ખેતર મેં લીધું પણ એમાં ચરુ નીકળ્યા છે, એટલે આ ધન બધું તમારું। સતયુગ છે એટલે પેલા ભાઈ શું કે મેં તો ખેતર તમને વેચી દીધું છે, એટલે મારું નહીં એ તમારું। સતયુગમાં ખેતર જેનું છે જેને વેચ્યું એ કે ભાઈ ખેતર તો મેં તો વેચી દીધું, એ તમારું જે નીકળ્યું એ। ત્યારે પછી એને વિચાર્યો તો હવે શું કરું, તો કે સર્વભૂમિ ગોપાલની રાજાની, એટલે ત્યાં આવીને રાજાને કહ્યું કે આ ધન નીકળ્યું છે મારા ખેતરમાંથી, એટલે એના માલિક તો આપ છો। રાજાએ વિચાર કર્યો કે ખેતર તારું, હું શાનો માલિક, એટલે આ તારું હું મારું નહીં, છતાં એમ કરજે તું કાલે આવજે, કાલે બધા મંત્રી વગેરે હશે એટલે વિચાર કરીને શું કરવું, કાલે આવજે। હવે બીજે દિવસે શું થવાનું હતું કે કલિયુગ બેસવાનું હતું, સતયુગ આજે પૂરો થાય છે ને કાલે કલિયુગ બેસે છે, એટલે હવે શું થયું? કૃપાલદેવ આ વાત કરે છે કે જેને
जेने आ खेतर माथी चरू निकल्या, पहला तो ये मालिक ने आपा जवा तैयार थयो, पण आज एनो विचार भरी गयो। एने थयो के पेलाए तो मने वेची लीधु, हवे तो धन मारू, जे निकले मारू ज ने, हूँ हवे नहीं आपू एने। अने जेने खेतर वेच्यु एना पण भाव भरी गया। पहला तो एने क्यूं भाई मैं तो वेची दीधु, हवे के ना मैं एने खेतर वेच्यु छे, मैं के एना अंदर नो माल थोड़े वेच्यो छे, ले हूँ लईश। राजा ने पण बीजे दिवसे विचार आव्यो के आ आपणने आपवा आवे छे अने आपणे न लईए, आ तो आपणी मूर्खता छे। एम त्रणेयना विचार भरी गया। कृपाल देव के सतयुग एम आ बात करीने कृपाल देव एम कह्युं, एम त्रणेयनी वृत्ति भरी गई, माटे सतयुग ने कलियुग मां आ फेर छे। सतयुग मां होय तो बधानी वृत्ति एक बीजा ने भलू करवानी, नीति वाली, कोई नो दबावी लेवानो भाव नहीं था, अने कलियुग मां तो अवसर आवे छोड़े नहीं, एवी बधी वृत्तियों बधानी भरी जाय छे। एटले एवा कलियुग मां आपणे बैठा छे। एटले पंचम काल नो एवो स्वरूप जोईने कृपालदे कहे छे, मनुष्य तद्धर्म तत्व मां परिपूर्ण श्रद्धावान नहीं थई सके, संपूर्ण तत्वज्ञान नहीं पामी सके। जम्बू स्वामी ना निर्वाण पछी 10 निर्वाणी वस्तु आ भरत क्षेत्र थी व्यवच्छेद गई। आवा भयंकर कलियुग मां मनुष्य सद्धर्म तत्व मां परिपूर्ण श्रद्धावान नहीं थई सके। क्षायिक संकित पामवा काल मां एकादनी वात जुदी छे कृपाल देजवानी, बाकी आ काल मां असंभव जेवू छे। संपूर्ण रीते साते प्रकृतियों दर्शन मोनी कर्मनी प्रकृतियों क्षय थी ने शायद संकित प्रकृति आ काल मां तमु दुर्लभ छे। मनुष्य सद्धर्म तत्व मां परिपूर्ण श्रद्धावान नहीं थई सके, संपूर्ण तत्वज्ञान नहीं पामी सके। एटले आ काल मां जीवो संपूर्ण तत्वज्ञान एटले केवल ज्ञान नहीं पामी सके। जम्बू स्वामी ना निर्वाण पछी 10 निर्वाणी वस्तु आ भरत क्षेत्र थी व्यवच्छेद गई। केवल ना मोक्ष वगैरे आ काल थी बधा व्यवच्छेद गया। भगवान जम्बू स्वामी अंतिम मोक्ष पद ने पाम्या, त्यार पछी कोई मोक्षे गयु नथी आ काल मां। पंचम काल नु आवु स्वरूप जाणीने विवेकी पुरुषो तत्व ने ग्रहण करशे, कालानुसार धर्म तत्व श्रद्धा पामी उच्च गति साधी परिणामे मोक्ष साधसे। निर्ग्रंथ प्रवचन निर्ग्रंथ गुरु इत्यादि धर्म तत्व पामाना साधनो छे, एनी आराधना थी कर्मनी विराधना छे। पंचम काल नु आवु भयंकर स्वरूप जाणीने जे विवेकी पुरुषो छे, जेने हित अजनु भान छे, ते तो वास्तविक तत्व शू छे आत्म तत्व ने ग्रहण करशे, अने कालानुसार धर्म तत्व पर दृढ़ श्रद्धा करी उच्च गति पामी अने अंते मुक्ति ने मेळवशे। अने निर्ग्रंथ प्रवचन निर्ग्रंथ जेनी राग देश अज्ञानरूप ग्रंथि गड़ी गई एवा वितरागी परमात्माना वचनों पर श्रद्धा, अने निर्ग्रंथ गुरु आत्मनानी गुरु ए धर्म पामना उत्तम साधनो छे, एनी आराधना थी कर्मनी विराधना छे। એટલે જ્ઞાની પુરુષ અને જ્ઞાની પુરુષના વચનોની પ્રમાણે આરાધના કરવાથી કર્મની વિરાધના છે। આ પ્રમાણે કૃપાલદેવે સૂરીરામ મહાસુખરામ સૂરીરામ ત્રિપાઠીને લખ્યું કે જ્ઞાનીઓએ કલ્પેલો ખરેખરો આ કડી કાળ જ છે। જ્ઞાની પુરુષે કેવલનાથી જોઈને જે કહ્યું કે ભવિષ્યમાં શું થવાનું છે તે ખરેખરો આ કડી કાળ જ છે। એમાં કેટલું બધું તો પ્રત્યક્ષ આપણને દેખાય છે। જન સમુદાયની વૃત્તિઓ વિષય કસાય દીકતી વિષમતાને પામી છે, એનો બલવત્તર પણ પ્રત્યક્ષ છે। રાજસી વૃત્તિનું અનુકરણ તેમને પ્રિય થયું છે। આવો આ ભયંકર કલયુગ છે। તાત્પર્ય કે વિવેકીઓની અને યથાયોક્ષમ પાત્રની છાયા પણ મળતી નથી। આ કાળમાં નાની પુરુષો કે જ્ઞાની પુરુષના સાચા આશ્રિતોના દર્શન પણ મળવા દુર્લભ થઈ પડ્યા છે, એવો ભયંકર કાળ વર્તી રહ્યો છે। તો કે એવા કાળમાં અમારો જન્મ
તે કૃપાલને અમને જ આશ્ચર્ય ઉપજાવે છે, અમે આ કાળમાં ક્યાં આવી ચડ્યા. આ પ્રમાણે વિશેષ આ પત્રમાં હજુ ઘણું લખે છે જે આપણે આવતીકાલે. પત્રાંક 126 વવાણિયા પ્રથમ ભાદ્ર સુદ 1946. કાલે આપણે આ વાંચતા હતા, અધૂરો છે, ફરીથી વાંચીએ. આપના દર્શનનો લાભ લીધા લગભગ એક માસ ઉપર કઈ વખત થયો. મુંબઈ મુખ્યા એક પખવાડિયું થયું. મુંબઈનો એક વર્ષનો નિવાસ ઉપાધિ ગ્રહાય રહ્યો. સમાધિ રૂપે એક આપનો સમાગમ, તેનો જેવો જોઈએ તેવો લાભ પ્રાપ્ત ન થયો. મનસુખ રામ સૂરીરામ ત્રિપાઠીને લખે છે કે આપનો સમાગમ, એક વર્ષનો નિવાસ અમારો મુંબઈનો ઉપાધિગ્રસ્ત રહ્યો અને એક માસ ઉપર પણ તમારા દર્શન થયાને વખત થઈ ગયો, પણ આપનાથી અમે લાભ લઈ ન શક્યા. તેનો જેવો જોઈએ તેવો લાભ પ્રાપ્ત ન થયો. નાનીઓ હવે કહે છે, નાનીઓએ કલ્પેલો ખરેખરો આ કળીકાળ જ છે, જે ભયંકર કલિયુગા છે તે જ્ઞાનીઓએ જેવો કહ્યો એવો જ છે. નાનીઓએ કલ્પેલો ખરેખરો આ કળીકાળ જ છે. જન સમુદાયની વૃત્તિઓ વિષય કષાયાદિથી વિષમતાને પામી છે, તેનો બલવત્તર પણ પ્રત્યક્ષ છે. રાજસી વૃત્તિનું અનુકરણ તેમને પ્રિય થયું છે. તાત્પર્ય વિવેકીઓની અને યથાયોગ્ય ઉપશમ પાત્રની છાયા પણ મળતી નથી. એવા વિષમકાળમાં જન્મેલો આ દેહધારી આત્મા અનાદિકાલના પરિભ્રમણના થાકથી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સપડાયો છે. કૃપાલેખે છે, એવા ભયંકર કલિયુગમાં અમારો જન્મ એ અમને પણ આશ્ચર્ય ઉપજાવે છે. કાકતાલીય ન્યાય પ્રમાણે અહીંયા અમારો જન્મ કોક કોયલ વાની મારી કોયલ ની જેમ અહીંયા મારો આ કાળમાં મારો જન્મ. કોયલ શહેરમાં હોય નહીં, પણ વા એટલે હવાની ધક્કાની મારી કોઈ વાર આવી જાય, તેમ અમે પણ એવું પૂર્વે કંઈ કર્યું હશે તો અમારો જન્મ આવા ભયંકર યુગમાં થયો. કેમ કે અહીંયાના જીવોની વૃત્તિઓ રાજસી વૃત્તિઓનું અનુકરણ તેમને પ્રિય થયું છે. એ આરામવાળી વૃત્તિઓ છે. તાત્પર્ય કે અહીંયા વિવેકી પુરુષો મળતા નથી. હિતાહિતનું ભાન જેને હોય, સત શું અસત શું, શું કર્તવ્ય છે શું ત્યાજ્ય છે, એવું જેને ભાન નથી, અને યથાયત ઉપશમ પાત્રની છાયા પણ મળતી નથી. જેના કષાયો સમાઈ ગયા હોય, મંદ થયા હોય, એવા ઉપશમ વૈરાગ ઉપશમ વાળા જીવોની છાયા પણ મળતી નથી. અર્થાત થોડાક પણ અહીંયા દ્રષ્ટિગોચર થતા નથી. એવા વિષમ કાળમાં જન્મેલો આ દેહધારી આત્મા અનાદિકાલના પરિભ્રમણના થાકથી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સપડાયો છે. આવા ભયંકર વિષમ કલિકાલમાં આ જન્મેલો આ દેહધારી આત્મા કૃપાલે પોતા માટે કહે છે, તે અનાદિકાલના પરિભ્રમણના થાકથી અનંતકાળ પરિભ્રમણ કરીને થાકેલો એવો મારો આત્મા અહીંયા એમ લાગતું હતું કે હવે વિશ્રાંતિ પામશે. અનાદિકાલના પરિભ્રમણના થાકથી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સપડાયો છે. કૃપાલદેવને એક તો વ્યવહારની ભયંકર ઉપાધિ, જેમ જેમ તે અડતે લીએ તેમ વધે ન ઘટે એક રંજ છે, અને તેમો વળી પરમાર્થની જવાબદારી પણ આવી પડી. કોઈ જ્ઞાની હોય તો તેને પૂઠે પૂઠે અમે ચાલ્યા જઈએ, પણ બધું જોતા છેવટે પોતા તરફ નજર જાય છે, કેમ કે કોઈ દેખાતો નથી. એટલે કૃપાલદેવે આ અલ્પ શિથિલતાથી મહાદોષના જન્મ એ પાઠમાં પણ કૃપાલદેવે લખ્યું. જીવન કલામાં પ્રસંગ છે તેનો, બ્રહ્મચારજી વણ્યો છે પુનાવુદમાં, કે ખસેડતા કાંટા પરિશ્રમથી અમને થાક ચડે જે અંતર આત્મા કે પ્રભુ જાણે, અંતર આત્મા કે પ્રભુ જાણે
અનુસરતા ન નડે દેવાનંદન હો રાજચંદ્ર પ્રભુ પ્યારા આકડી કાળે હો અમને ઉદ્ધર નારા ખસેડતા કાંટા જે માર્ગમાં કાંટા પથરાઈ ગયા છે અનેક પ્રકારના મત મતાંતર થઈ પડ્યા છે એટલે કયો મત સાચો તે પણ જાણવું મુશ્કેલ થઈ પડ્યું છે એવા કાળમાં આ બધા કાંટાને દૂર કરતા મત મતાંતરના અને સમ્યક માર્ગ ઉપદેશતા જે થાક ચડે છે એ કાં તો અમારા આત્મા જાણે કાં ભગવાન જાણે છે એટલે એક તો વ્યવહારની ભયંકર ઉપાધિ અને તેમાં વળી આ પરમાર્થની શુદ્ધિની ભાવના એટલે કે સાચો માર્ગ લોકોને દર્શાવવાની અનંતી દયા તેને લઈને આ તો અહીંયા વિશ્રાંતિ પામમાં આવેલો વિશેષ આત્મા વિશેષ સફળાઈ ગયો તેથી એવા વિષમકાલમાં જન્મેલો આ દેહધારી આત્મા અનાદિકાલના પરિભ્રમણના થાકતી વિશ્રાંતિ લેવા આવતા અવિશ્રાંતિ પામી સફળાયો છે માનસિક ચિંતા ક્યાંય કહી શકાતી નથી કહેવાના પાત્રોની પણ ખામી છે આ અમારા જે મનની જે ચિંતા છે માર્ગ ઉધારની તેમજ આ ઉપાધિથી કેમ છૂટું વગેરે કર્મના ઉદય તીવ્ર છે એને પણ સમતાએ ભોગવવા છે માર્ગ પણ પ્રકાશવો છે એ જે કઈ પણ માનસિક ચિંતા પ્રકારની છે તે ક્યાંય કહી શકાતી નથી કેમ કે કહેવાના પાત્રોની પણ ખામી છે હજુ સુભાગભાઈનો ભેટો થયો નથી કોઈ ને કોઈ એવો સામે વ્યક્તિ જોઈએ છે જેના આગળ મન ખુલી શકાય પણ યોગ્ય પાત્ર જોઈએ એટલે માનસિક ચિંતા ક્યાંય કહી શકાતી નથી કહેવાના પાત્રોની પણ ખામી છે ત્યાં હવે શું કરવું જો કે યથા યોગ્ય ઉપશમ ભાવને પામેલો આત્મા સંસારને મોક્ષ પણ સમવૃત્તિ વાળો હોય છે યથા જોકે કૃપાલદેવ પાસે એમ પણ વિચારે છે કે યથાયોગ્ય ઉપશમ ભાવ જેને આવી ગયો છે એવો યોગ્ય આત્માને તો સંસાર ઓકે મોક્ષ બંને સમ છે જો કે યથાયોગ્ય ઉપશમ ભાવને પામેલો આત્મા સંસાર અને મોક્ષ પર સમવૃત્તિ વાળો હોય છે એટલે અપ્રતિબદ્ધપણે વિચરી શકે છે દ્રવ્ય ક્ષેત્રકાળ ભાવ એને માટે ગમે તેવા હોય તો પણ એ અપ્રતિબદ્ધપણે વિહાર કરી શકે વિચરી શકે પણ આત્માને તો હજુ તે દશા પ્રાપ્ત થઈ નથી તેનો અભ્યાસ છે ત્યાં તેને પડખે આ પ્રવૃત્તિ શા માટે ઉભી હશે હજુ અમને એટલી બધી જોઈએ એવી અપ્રતિબદ્ધ વિહારી થયા નથી કે ગમે તેવા રાગદેશના નિમિત્તો હો તેવું દ્રવ્ય કે ગમે તેવું ક્ષેત્ર હો ગમે તે કાળ હો કે ગમે તે ભાવના નિમિત્તો હો તો પણ અમે આ પ્રતિબદ્ધપણે વિચરી શકીએ એવું હજુ સુધી અમારી દશા પ્રાપ્ત થઈ નથી તેનો અભ્યાસ છે તેવો અમારો પ્રયાસ છે તો તેને પડખે આ પ્રવૃત્તિ શા માટે ઉભી હશે તો અહીંયા આવી પ્રવૃત્તિ ભયંકર ઉપાધિ યોગમાં અમને પ્રવર્તવું પડે છે એ આવું શા માટે થયું છે એટલે અનેક અનેક કોટી કોટી વિચાર આવે છે અંતરમાં વિતરાગતા છે અને આ વ્યવહારમાં રહેવું પડે છે એમનું મન જાણે છે ગમતું નથી છતાં કરવું પડે છે એના માટે બ્રહ્મચારજી પણ વિવેચનમાં કહ્યું કે શું કરવાથી પોતે સુખી શું કરવાથી પોતે દુખી સંકલેશ ભાવમાં રહે તેનું જીવને દુઃખ નથી લાગતું શું કરવા આવ્યા છીએ શું કરવું છે શું કરીએ છીએ તે કૃપાળુ દેવ તપાસતા હતા મનુષ્યભાવમાં શાંતિ મળે તેવું છે મનુષ્યભાવમાં શાંતિ મળે તેવું છે મોક્ષ પણ મળે ત્યાં પણ જીવ વિશે કસાયમાં સપડાયો છે મોક્ષ ન થાય ત્યાં સુધી જંપે નહીં એવા કૃપાળુદેવ હતા મોક્ષ ન થાય ત્યાં સુધી જંપે નહીં એવા કૃપાળુદેવ હતા પૂર્ણ વિતરાગતા આવ્યા વિના એમને ચેન ન પડે એવું હતું માછલીને પાણીમાંથી કાઢી નાખે અને જેમ તે તરફડે તેમ એમને વિતરાગતા વિના થતું હતું ગાંધીજીને કૃપાળુદેવે વાતચીત કરતા કહ્યું હતું કે આ બધા કુગુરુઓ લોકોને બુઢાડે છે એનું અમને એટલું દુઃખ લાગે છે
કે કોઈ બરચીઓ ભોંકે તો એટલું દુઃખ ન લાગે. સરળ ભાવ જોઈએ. બ્રહ્મચારજી આ પેરેગ્રાફના વિવેચનમાં કહ્યું કે શું કરવાથી પોતે સુખી, શું કરવાથી પોતે દુઃખી, જે વિવેક એ જીવ માનસ. એટલે સુખ દીદા સુખ હોત હે, દુઃખ દીદા દુઃખ હોય, આપ હણેની અવર્ધકું તો આપને હણેલ કોય, એવો જીવને વિવેક નથી. માટે હિંસા આદિ પ્રવૃત્તિઓમાં કે મોહમાં પ્રવર્તે છે અને સંકલેશ પરિણામ રાગદ્વેષના ભાવોને પામે છે. છતાં તેનું તેને દુઃખ નથી લાગતું. કેવા રાગદ્વેષ કરીને કર્મવાનું, કેમ કે વિવેક નથી, સત્પુરુષ મળ્યા નથી, સાચો માર્ગ હાથમાં આવ્યો નથી. માટે શું કરવાથી પોતે સુખી અને શું કરવાથી પોતે દુઃખી તેનો તેને વિવેક નથી. એક ધ્રુમક એટલે ભિખારી હતો, તે બધા પાસે માંગે પણ એના પાપના ઉદય કોઈ આપે નહીં. એટલે એને એવો દ્વેષ થઈ ગયો, બધાને મારી નાખ્યું. એટલે ત્યાં પહાડ ઉપર ચડ્યો, બાજુમાં જ પહાડ હતો ગામના, એટલે એના ઉપર ચડીને એક મોટો પથ્થર ગબડાવ્યો, બધાને મારી નાખ્યો. હા, શીલા ગબડાવી. એટલે એના મનનો ભાવ શું છે કે મારવાનો બધાને, પણ પાપના ઉદય પોતાનો જ પગ ત્યાંથી છૂટી જાય છે ગબડાવતા, અને પોતે જ ત્યાં ગબડતો એ શીલા નીચે આવી મરીને નરકે ચાલ્યો જાય છે. એને ભાન નથી. એમ અજ્ઞાનવશ જીવો અનેક પ્રકારના દુઃખના નિમિત્તો સેવે છે અને સુખ માને છે લેવા માટે બીજાના ભોગે, પણ એમ સુખ મળતું નથી. શું કરવાથી પોતે સુખી, શું કરવાથી પોતે દુઃખી, સંકલેશ ભાવમાં રહે તેનું જીવને દુઃખ નથી લાગતું. રાગદ્વેષના ભાવોથી પ્રત્યક્ષ પોતે સંકલેશ કલેશિત પરિણામ પામે છે, છતાં પણ આ જીવને એનું ભાન નથી કે હું રાગ કરીને કેટલું દુઃખી થાઉં છું અથવા દ્વેષ કરીને પણ કેટલું દુઃખ અનુભવું છું, એનું પણ એને ભાન થતું નથી. શું કરવા આવ્યા છીએ, શું કરવું છે, શું કરીએ છીએ, તે કૃપાળુ દેવ તપાસતા હતા. આ કૃપાલ દેવે એમ કેમ લખ્યું બધું કે હું સપડાયો છું વગેરે, કેમ કે તપાસતા હતા કે આ મનુષ્યભૂમમાં આપણે આવ્યા છીએ, શું કરવું જોઈએ અને શું કરી રહ્યા છે, એનું ભાન છે એમને. બ્રહ્મચારજી લખ્યું છે, હે ભાઈ જરી મનમાં વિચારો કેમ આવ્યો હું અહીં, ને શું કર્યું મેં કામ આજે, વ્યર્થ તો જીવ્યો નહીં. બગડ્યું જરૂર સુધારવું, સુધરેલ બગડે ના હવે, એ કાળજી ધરી કાળજે, જીવન ગુજારું આ ભવે. હે ભાઈ જરી મનમાં વિચારો કે કેમ આવ્યો હું અહીં, હું અહીંયા કેવી રીતે આવ્યો, તો કે બહુ પુણ્ય કેરા, પુંજથી શુભ દેહ માનવ નો મળ્યો. ઘણા ભવની જાણે જાણે આરાધનાનું આ ફળ છે, સત્પુરુષની આજ્ઞા ઉપાસવાનું કંઈક પુણ્ય બાંધ્યું ત્યારે આવ્યો છું. હે ભાઈ જરી મનમાં વિચારો કેમ આવ્યો હું અહીં, ને શું કર્યું મેં કામ આજે, વ્યર્થ તો જીવ્યો નહીં. આજનો દાડો કેવી રીતે ગયો, વ્યર્થ વહી ગયો, વાતોમાં કે પ્રમાદમાં કે કંઈ આત્માને હિતરૂપ થાય એવું કંઈ ભક્તિ સ્વાધ્યાય કે સ્મરણ વગેરે કર્યું છે, કે આજનો દિવસ વ્યર્થ તો નથી વહી ગયો. હે ભાઈ જરી મનમાં વિચારો કેમ આવ્યો હું અહીં, ને શું કર્યું મેં કામ આજે, કે વ્યર્થ તો જીવ્યો નહીં. બગડ્યું જરૂર સુધારવું, જે બગડેલું છે એને કે છે જરૂર સુધારવું, પણ સુધરેલ બગડે ના આવે. જેટલું સુધર્યું છે એમાં વળી નુકસાન નહીં જાય, સુધરેલ બગડે ના આવે, એ કાળજી ધરી કાળજે. કાળજામાં હૃદયમાં આની કાળજી રાખીને જીવન ગુજારું આ ભવે. આ ભવમાં જે કંઈ પણ હવે આયુષ્ય બાકી રહ્યું હોય તેને તો હવે આવા સંભાળપૂર્વક આ મનુષ્ય ભવનો સદુપયોગ કરીને હવે આત્મહિત કરી લો. એટલે શું કરવા આવ્યા છીએ, શું કરવું છે, શું કરીએ છીએ, તે કૃપાળુ દેવ તપાસતા હતા. તેમ આપણે પણ કલ્યાણ કરવું હોય તો આમ તપાસ રાખવી પડશે. મનુષ્ય ભવમાં શાંતિ મળે તેવું છે, મોક્ષ પણ મળે. બ્રહ્મચારી કહે છે વિવેચનમાં કે આ મનુષ્ય ભાવ એવો છે કે એમાં
साची समज करीने शांति मेळवी शकाय एम छे। मोक्ष पण मळे, सर्व कर्म थी मुक्त थवुं होय तो पण आ मनुष्य भावमां थई शकाय छे। पण त्या जीव विषय कषायमां सपडायो छे। आवी उत्तम सामग्री प्राप्त थया छतां अनंत काले कोईक वार आवुं बधुं सर्व जोगवाई मळी आवे एना पण एने जीवने खाज आवे छे। विषय कषायनी बारी मळी छूटवानी, एक नगर मांथी भिखारी ने बहार निकलवू ते लोको ने आंधळो छे। हवे एने पकड़ी ने कोई ले जाय ने के मारे बहार निकळू तो केम कर, आ आखो कोट छे आपणे आश्रम नी जेम, एमां तारे हाथ लगाड़ता चाल्या जवू, ज्यां तने खाड़ो देखाय बखारू देखाय ते मन निकळी जजे। हवे ए बधुं करता आवे ने ज्यां दरवाजो आवे त्यां ज एने खाज आवे छे, त्यां खणवा लागी जाय અને ચાલવાની ક્રિયા ચાલુ રાખે કે દરવાજો નીકળી જાય અને પાછો ભમ્યા કરે છે। એવી આપણી સ્થિતિ છે। આપણા માટે કે છે કે આ જીવને આવી ઉત્તમ સામગ્રી મળી ત્યારે એને વિષયોની ખાજ આવે છે। અનંત વાર ભોગવ્યા, દેવલોકના સુખ ભોગવ્યા છતાં તૃપ્તિ થઈ નહીં તો હવે આ એમાં સમુદ્રના જળનું પાણી પી લીધું હોય તો પણ તૃષા છીપતી નહીં હોય, છીપી નહીં હોય તો આ ઘાસના તણકલા ઘાસ અંદર કુવામાં નાખીને એને કાઢીને એના છાટણાથી તરત છીપાવા જાય કેમ બને? તેમ આ અલ્પ તુચ્છ એવા આ કાળના, એમાં કઈ છે જ નહીં એવા સુખમાં આ જીવ સપડાયો છે, અર્થાત એમાં લીન થઈ ગયો છે, તેથી આત્મહિત કરી શકતો નથી। મનુષ્ય ભાવ સૂર્યના ઉદય જેવો છે। એક રાજાએ એવી ઘોષણા કરી કે ભાઈ સાંજ સુધી જેટલું તમારે ભંડાર ખુલ્લા છે જેટલું લેવું લઈ જાઓ। એટલે બધાને થયું કે આજે તો આપણો દિવસ સોનેરી ઉગ્યો, એટલે જેટલું લેવું ચાલો બધા ધનમાલ આપણે જેટલું બધું રાજાએ હુકમ કર્યો છે, દ્વાર ખુલ્લા છે ભંડાર ના, પણ એના પહેલા એવી રચના કરી દીધી, રસ્તાઓ વૈગ્યાઓ શણગાર્યા, એવી ખાવા પીવાની સામગ્રીઓ જાત જાતની એવા સ્ટોલ મૂક્યા, નાટકો સિનેમા જાત જાતના દ્રશ્યો ઉભા કરી દીધા, સુગંધી પદાર્થો સુવા કરવાના એ મચમાં એવી એકદમ રચના કરી, એટલે બધા ઘરથી તો નીકળ્યા પણ રસ્તામાં જાય કે ઉત્તમ ખાવા પીવાના સ્ટોલ જોઈએ બેસી જાય, થોડું ખાઈ લઈએ, સારું ખાય આગળ ચાલે કે જોરદાર નાટક જુએ, હવે સરસ છે થોડું જોતા જઈએ, એ કરે એ ભયંકર અદભુત સંગીત સંભળાય દેવતાએ, એટલે ત્યાં લાગી ગયા। આવા મંડપો બનાવ્યા સુગંધીદાર, તેમોલીમ થઈ ગયો, પલંગ પથાર્યો એવી સુંદર, આ તો બહુ સરસ છે। એમ કરતા કરતા આ પાંચે ઇન્દ્રિયોના વિષયોની સામગ્રી જે ગોઠવી હતી એમાં જ બધા જીવો મગ્ન થઈ ગયા। સાંજ પડી ગઈ, સાંજ સુધી હુકમ હતો રાજાનો, કોઈક ભાગે એકાદ વિરલા ત્યાં પહોંચી શક્યો, બાકી બધા તો એમ જ અટવાઈ ગયા। એમ આપણને કહે છે કે આ સંસારી જીવો પાંચ ઇન્દ્રિયના વિષયોમાં તન્મય થઈ અને આ મનુષ્ય ભાવ જે સૂર્યના ઉદય જેવો થયો તેમાં કંઈ મેળવી ન શકે અને આયુષ્ય પૂરું થયે અંધારી રાત આવશે અને પછી ચારે ગતિમાં ક્યાંય ભટકશે, નિર્ધનનું નિર્ધન જ રહેશે। એમ યા કહે છે તે કૃપાળદેવ એવી રીતે તપાસતા હતા અને મનુષ્ય ભાવમાં શાંતિ મળે તેવું છે, મોક્ષ પણ મળે ત્યાં પણ જીવ વિષય કષાયમાં સપડાયો છે, મોક્ષ ન થાય ત્યાં સુધી જંપે નહીં એવા કૃપાળુ દેવ હતા, મોક્ષ ન થાય ત્યાં સુધી જંપે નહીં। કાર્યમ સાધ્યામી વા દેહમ પાત્યામી વા, કાં તો કાર્યને સાધીશ નહીં તો દેહ ત્યાગી દઈશ। કૃપાળુ કે મારામાં જો આત્મવિસ્મૃતિ જો વિશેષ કાળ એવું રહે તો અમે દેહ ત્યાગીશું પણ આત્માને નહીં ભૂલીએ, એવી દ્રઢ પ્રતિજ્ઞા છે જેની। એટલે મોક્ષ ન થાય ત્યાં સુધી જંપે નહીં એવા કૃપાળદેવ હતા, પૂર્ણ વિતરાગતા આવ્યા વિના એમને ચેન ન પડે એવું હતું, સંપૂર્ણ વિતરાગતા એમને પૂર્ણ વિતરાગતા પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી એમને ચેન પડે એવું નહોતું। દ્રષ્ટાંત આપ્યું બ્રહ્મચારીજી, માછલીને પાણીમાંથી કાઢી નાખે અને જેમ તે તરફડે તેમને એમને વિતરાગતા વિના થતું હતું, માછલી પાણી વગર રહી ન શકે અને કેટલું દુઃખ થાય મરી જાય તરફડીને, તેમ એમને કૃપાળુદેવને વિતરાગતા વિના તેમ થતું હતું।
लोढ़ी तपावेली होय ना ऊपर पग मुकेलो आपड़ो कोई जबरदस्ती रखावे हो तो मन में शू रहे कि केटलो वेलो त्यांथी उपाड़ू तेम कृपा लेवे तो केटला वेला आ बधी प्रवृत्ति थी निवर्तीए अने समाधि में स्थित रहिए एवी अंतरनी एटली बधी एमनी भावना छे छता उद्यादिन रहेवू पड़े छे। गांधीजी ने कृपाणु देवे वातचीत करता कहू हतुं कि आ बधा कुगुरुओ आ बीजी उपाधि एक तो आ संसार नी उपाधि तो छे जे भोगवी पड़े आ बीजी उपाधि परमात्मनी भावना छे दया छे दयाना सागर छे माटे दरेक जीवो ने मुक्ति मार्गे चढ़ावी दो सभी जीव करू शासन रखती एम तीर्थंकरो पण भावना भावे तेम सहज अने स्वाभाविक आ दया होय छे। एटले आ कुगुरुओ गांधीजी ने कृपाल देवे के वातचीत में कहू हतुं कि आ कुगुरुओ लोको ने बुढ़ाड़े छे एनू अमने एटलू दुख लागे छे के कोई बरछीओ भोंके तो एटलू दुख नहीं लागे कोई अमने बरछीओ भोंके तो अमने एटलू दुख नहीं लागे जेटलू दुख आ कुगुरुओ जे मुमुक्षो के छूटवाना कामियो ने संसार में बुढ़ाड़े छे। आना उपर थी कबीरदास जी ने पण एम थयुं कि आ कुगुरुओ ने उपाड़ी ने कोई उज्जर कुआ में नाखी दो आवा शब्दों केम निकळ्या केम के पोते तो बुढ़े छे पण बीजाने बुढ़ाड़े छे अनेक ने साथे लईने पड़े छे। कबीरदास जी कहूं जिनका गुरु है लालची दया नहीं सिख माही सिख ले शिष्य जिनका गुरु है लालची दया नहीं सिख माही शिष्य में दया नहीं उन दोनों को भेजिए उजड़ कुआ माही उजड़ जे कुओ एम लीने नाखी दो भेजण ने लीने केम के पोते तो बूढ़े छे पण बीजा अनेक विचारा भद्रिक जीवो जे कल्याण ना इच्छुक छे तेमने लईने पड़े छे। महामोहनीय कर्म बांधे छे असदगुरु ए विनय नो लाभ ले जो काय महामोहनीय कर्म थी बूढ़े भवजड़ ये शिष्यों नो तो वरी कदी उद्धार थाय पण गुरु नो नहीं थाय अर्थात एने तो अनंत संसार रजड़ू पड़े एनु दृष्टांत प्रभुशी आप्यू श्री राम स्वधाम जता था तो के बधा जे बोलाव्या कौन कौन जे बधाने बोलाव्या चालो साथे विष्णु नी कथा जे बधा आव्या तो के हजू कोई रह्यू तो के हाँ एक कूतरो छे महाराज राम ने कह्यू तो के एने पण कीड़ा बहु पड़ेला छे तो के एने पण संभाळीने अहींया लई आवो संभाळीने लावे एक पण कीड़ो बहार पड़वो नहीं जोईए त्यां लाव्या पछी गंगा में जवळ्यो तो के बधा कीड़ाओ मनुष्य अवतार पाम्या एमना प्रमाणे त्यारे एमने पूछ्यू के तमे अहींया केम एनु आ परोपाज खाओ छो तो के आ पूर्वभवमां अमारो गुरु हतो कुगुरु ए अमारू धन बधुं लूटीने खातो हतो बधी पैसा अमारा मंगावीने एने अमने लूट्या छे बहु एटले एना बदलामां अमे एनो परोपाज खाता हता। ए जीवोनो के छे उद्धार थई गयो श्रीरामे कर्यो पण ए कुगुरुनो उद्धार नहीं थयो एम कुगुरु लोक जे आखा संसारमां विपरीत प्रवृत्तिना करीने मिथ्यात्मने धार करे छे मनुष्योना ए महाभयंकर काम करे छे केम के मोटामां मोटो कुसंग जगतमां कोनो छे कुगुरुनो एनो संसार वधारे कोई पण ये के भाग मारे ये तो शू छे एकज भाव बगाड़े पण आ तो भवो भाव बगाड़े एटले जन्म मरण वधारी दे एटले ब्रह्मचारी कहू के क्या कुगुरु नो सहवास करवा करता घरे बैठी बेसी ने माला फेरवी ए वधारे उपयोगी छे ए वधारे कल्याण करशे पण गम्मे त्यां विशेष जाणवाना बहाने जवू नहीं। गांधीजी ने कृपाणु देवे वातचीत करता कहू तो कि आ बधा कुगुरुओ लोको ने बुढ़ाड़े छे एनु अमने एटलू दुख लागे छे के कोई बरछीओ भोंके तो एटलू दुख न लागे। पछी आगल कृपाल लिखे छे पण जेनी निरुपायता छे तेनी सहनशीलता सुखदायक छे अने एमज प्रवर्तन छे परंतु जीवन पूर्ण थता पहला यथा योग्य पड़े नीचेनी दशा आवी जोईए। कृपाल देवे शू विचार्यू के हवे शू करिए એવા ઉદય તો અમારા છે હવે એમાં નિરૂપાયતા છે
तो पछी सहनशीलता सुखदायक छे। सहन करिए तो ये कर्म निर्जरी जाए, राग द्वेष करे कि क्लेशित परिणाम करिए एमो कई भारी वार आवे एम नथी, माटे संभाव सहन करीने आनेथी मुक्त थई जाओ। जेनी निरुपायता छे तेनी सहनशीलता सुखदायक छे ने एमज प्रवर्तन छे, एमज अमारू प्रवर्तु छे, एना विषे विवेचनमां कहे छे के गम्मे तेवा संसारना प्रसंगोमां उपशम भाव रहेतो होय तेने संसारमां रहेवा छतां मोक्ष ज छे, छोड़वानी इच्छा छतां छूटे नहीं तो सहन करवुं पण क्लेशित न थवुं। गम्मे तेवा संसारना प्रसंगोमां उपशम भाव रहेतो होय तेने संसारमां रहेवा छतां मोक्ष छे, संसार मां रहया छता पण संभावे जे रही सके उपशम भाव कहो के संभाव कहो एक छे, अशाय भाव शमीने एने समताय जो सहन करी सके तो ए संसार मां रहता छता एने मोक्ष छे, छूटी रह्यो छे ये त्यां पण, केम के सर्वसंग परित्याग करीने पण संभाव मां ज रहेवानुं छे, त्यां विशेष अनुकूलता छे, पण संसार मां रहया छता पण जे संभाव राखी सके तो ये बलवान निर्जया करे छे। गम्मे तेवा संसार ना प्रसंगो मा उपशम भाव रहेतो होय तेने संसार मो रहेवा छता मोक्ष छे, छोड़वानी इच्छा छता छूटे नहीं तो पछी सहन करवुं पण क्लेशित न थवुं। कृपाल देवी के कोई पण कारणे आ संसार मा क्लेशित थवा योग्य नथी, नहीं तो पाछो संसार वधे, जेवा उदय होय अपना ज बांधेला कर्मो ते समताए भोगवी लेवा पण क्लेशित परिणाम न करवा। पण हवे कहे छे के सुखदायक मानीने जे के पण अमारु प्रवर्तन छे मैं उपाधि बधी भोगवी लेशु, परंतु जीवन पूर्ण थता पहेला यथायोग्यपणे नीचेनी दशा आवी जोईए, आ मारु जीवन पूर्ण था तेना पहेला आ नीचेनी दशा तो मारा जीवन में आवी जोईए। તેઓ પોતે વિચાર કરે છે કે આટલું તો અમારે જોઈએ જ, નહીં તો આ મનુષ્ય ભાવ નિરર્થક ચાલ્યો જાય, શું જોઈએ તો કે પરંતુ જીવન પૂર્ણ થતા પહેલા યથાયોગ્ય પડે નીચેની દશા આવવી જોઈએ, એવી ચાર કલમો પોતે લખે છે। એક મન વચન અને કાયાની, મન વચન અને કાયાથી આત્માનો મુક્ત ભાવ, પહેલું તો આવવું જોઈએ, મનથી વચનથી ને કાયાથી આત્માનો મુક્ત ભાવ થવો જોઈએ, કેમ કે મુક્ત ભાવમાં જ મોક્ષ છે। મન અમારું કેવું હોવું જોઈએ તો કે જલ કમલવત, એટલે અને કાયા કેવી હોવી જોઈએ તો કે સાપેક્ષ, અપેક્ષાપૂર્વક વચન બોલાવવા જોઈએ। वचन निरपेक्ष व्यवहार झूठो कयो, वचन सापेक्ष व्यवहार साचो। सापेक्ष वचन बोलू न, लेकिन मन पछी वचन, हाँ मन वचन ने काया, हाँ एले मन वचन ने काया एम लख्यु, वचन पर सापेक्ष होवु जोईए एटले के त्यागवाद पूर्वक बोलावु जोईए, अपेक्षा सहित। વિવેચન માં પણ બ્રહ્મચારજી એનું કહ્યું કે દેહ છૂટતા પહેલા કૃપાલજીને એટલું કરવું છે કે મન વચન અને કાયાથી આત્માનો મુક્ત ભાવ, એટલે દેહાતીત દશા કરવી છે, દેહથી રહિત દશા કરવી છે, મનમાં રાગદ્વેષ ન થાય એવું જલ કમલ વત રહે અને વચનમાં અસત્ય ન બોલાય, જેમ છે તેમ ત્યાગવાદ પૂર્વક બોલાય, એટલે પરમાર્થ સત્ય ભાષા બોલાય। ક્ષણિક ને ક્ષણિક કહેતા પણ અંતરમાં આત્મા છે, ચેલા એ આત્મા છે એવો ભાવ પ્રથમ હોય અને પછી ઉચ્ચારણ થાય, એમ વચનમાં પણ અસત્ય ન બોલાય, જેમ છે તેમ ત્યાગવાદ પૂર્વક બોલાય। અને કાયાની પણ વૃક્ષ દશા, એટલે કાયા પણ સ્થિરતાને ભજે, મન વચન કાયાથી આત્માનો મુક્ત ભાવ એ થવું જ જોઈએ એમ કૃપાલ દેવ કે છે કે આ દેહ છૂટે એના પહેલા તો આટલું અમારું થવું જોઈએ। હવે મન વચન કાયાને વિસ્તારથી ફરી સમજાવે છે એના નીચે।
સહેલું તો આ કે મન વચન ને કહે કે આત્માનો મુક્ત ભાવ તે કેવી રીતે, તો બીજું કે છે મનનું ઉદાસીન પડે પ્રવર્તન કરવું પડે, મન પણ આપવું પડે, હવે વેપાર કરે તો હિસાબ પણ કરવા પડે, ખેતી વાતચીત પણ કરવી પડે, પણ ઉદાસીન પડે, વૈરાગ્ય ભાવ સંયુક્ત ક્યાંય પણ લેપાવવું નહીં જોઈએ, મનનું ઉદાસીન પડે પ્રવર્તન અને વચનનું સ્યાદવાદપણું એટલે નિરાગ્રહપણું, અગ્રણી એ ભાઈ આ પ્રમાણિત થવું જોઈએ, જે પ્રમાણે કહી દીધું કહેવાનું હોય પોતાનું સૂચન કે ગમે તે, પછી જે થવું હોય તે થાવ, એમ સ્યાદવાદપણાનો અર્થ કૃપાલ દવે કૌંસમાં નિરાગ્રહપણું એમ કર્યું છે, આગ્રહ નહીં જોઈએ, નહીં તો દુઃખી થાય છે, આગ્રહી જીવ દુઃખી થાય છે, મન વચનનું ત્યાગબાદપણું એટલે નિરાગ્રહપણું અને કાયાની વૃક્ષ દશા, એટલે વૃક્ષ દશા એટલે આહાર વિહારની નિયમિતતા, આહાર જેટલો અલ્પ હોય તેટલી જ કાયાને કમાન જેવી રાખી શકાય, અર્થાત પ્રમાદ નહીં થાય, આહાર વિહાર અને નિહાર ત્રણેય, આહાર સમ હોય તો વિહારની બહુ જરૂર નથી અને પછી મળત્યાગની ક્રિયા વગેરે પણ બધું નિયમિત થાય, એમ કાયાની વૃક્ષ દશા, વૃક્ષ કેમ ઉભો હોય તેમ કમાન જેવી કાયાને પ્રસારથી રાખી શકે એવું હોવું જોઈએ, એટલે સંપૂર્ણ જાગૃતિ રહેવી જોઈએ, અથવા સર્વસંદેહની નિવૃત્તિ, સર્વ ભયનું છૂટવું અને સર્વજ્ઞાનનો નાશ થવો જોઈએ, અથવા આ દેહ છૂટે એના પહેલા સર્વ પ્રકારના સંદેહની નિવૃત્તિ એટલે છ પદની શ્રદ્ધા, સર્વશંકાનો ભાવ નિશંકિત પણ પ્રાપ્ત થવું જોઈએ ભગવાનના વચનોમાં, અથવા સર્વદેહ સંદેહની નિવૃત્તિ, સર્વ ભયનું છૂટવું, સાતે પ્રકારના ભય ક્યારે છૂટે, સમ્યક દર્શન થાય આત્માનો અનુભવ થાય તો સર્વ પ્રકારના ભયથી છૂટવું અને સર્વ અજ્ઞાનનો નાશ, અજ્ઞાનનો પણ સર્વથા નાશ થાય, એ તો આ દેહ છૂટતા પહેલા આટલું થવું જોઈએ, એના વિશે કહ્યું, હવે પણ હવે ટૂંકામાં કહે છે કે નિશંક થવું, નિર્ભય થવું, કેવળ નામ રૂપ થવું, નિશંકતાથી નિર્ભયતા થાય છે, અનેક પ્રકારે હવે આગળના પેરેગ્રાફમાં કહે છે કૃપાલદેવ, અનેક પ્રકારે સંતોએ શાસ્ત્ર વાટે તેનો માર્ગ કયો છે, સાધનો બતાવ્યા છે, યોગાદિકથી થયેલો પોતાનો અનુભવ કયો છે, તથાપિ તેથી યથાયોગ્યોક્ષમ ભાવ આવો દુર્લભ છે, કૃપાલ દેખે છે કે શાસ્ત્ર વાટે, શાસ્ત્રના માધ્યમ દ્વારા સંત પુરુષોએ, જ્ઞાની પુરુષોએ તે આત્માની શુદ્ધિનો માર્ગ કયો છે, શાસ્ત્રોમાં માર્ગ કયો છે મોક્ષનો, પણ મર્મ તો સત્પુરુષના અંતરાત્મામાં રહ્યો છે, અનેક પ્રકારે સંતોએ શાસ્ત્ર વાટે તેનો માર્ગ, મન વચન કાયાની શુદ્ધિનો માર્ગ કયો છે, યોગાદિકથી થયેલો પોતાનો અનુભવ કયો છે, અષ્ટાંગ યોગ કે મન વચન કાયાના યોગની સ્થિરતા કરીને એમને જે પોતાના આત્માનો અનુભવ થયો એ પણ કયો છે, તથાપિ તેથી યથાયોગ્ય ઉપશમ ભાવ આવો દુર્લભ છે, તથાપિ યથાયોગ્યપણે ઉપશમ ભાવ માત્ર શાસ્ત્રોથી આવો દુર્લભ છે, તે માર્ગ છે, પરંતુ ઉપાદાનની બળવાન સ્થિતિ જોઈએ અને ઉપાદાનની બળવાન સ્થિતિ થવા નિરંતર સત્સંગ જોઈએ તે નથી, કૃપાલ કે બધી વાત સાચી, શાસ્ત્રોમાં માર્ગ કયો છે પણ એને પ્રમાણે વર્તવા માટેની ઉપાદાન સ્થિતિ બળવાન જોઈએ તો જ કાર્યસ્થિતિ થશે, ઉપાદાન બળવાન જોઈએ, ઉપાદાનની બળવાન સ્થિતિ થવા નિરંતર સત્સંગ જોઈએ, ઉપાદાન કોણ છે પોતે, નિમિત્ત શું, ઉપાદાનને નિમિત્ત, નિમિત્ત છે જ્ઞાની પુરુષો કે ના વચનામૃત આ સત્સંગ ભક્તિ આ બધા નિમિત્ત છે, પણ આપણું ઉપાદાન બળવાન હોય તો વિશેષ કામ થાય, એના માટે એ સમજાવવા કે જેનું ઉપાદાન બળવાન હોય તો એને આ સત્ય કે અસત્ય એ પણ સમજાઈ જાય, કુગુરુનો આશ્રય થયો હોય એ અભાવી હોય તો પણ પૂર્વે એ
એમના શિષ્યોને સમજાઈ ગયું છે કે આ ગુરુના આવા લક્ષણો નથી, આ કોઈ માર્ગ બીજો હોવો જોઈએ. એવી થાણાંગની ચોભંગી કૃપાળદેવે પત્રાંક 542માં જણાવી છે કે ઉપાદાન બળવાન હોય તો એને ક્યાંય બાદ આવે એવું નથી. એમાં કહ્યું કે પોતે તરે પણ નહીં અને બીજાને પણ તારી શકે નહીં તે અભવ્ય કે દુર્ભાવી જીવ, દુર્ભાવી અભવી જીવ એ પોતે પણ નહીં તરી શકે અને બીજાની નહીં તારી શકે. જેમ 500 શિષ્યનો ઉપર એક ગુંડ આવે છે જે અંગ મર્દકાચાર્ય કરીને હતા, અભવી હતા, 500 શિષ્ય જેના એ આવતા હતા સાચા ગુરુને એવો ઉપદેશ આપતા. રાત્રે સ્વપ્ન આવ્યું કોઈ આવી રીતે આવી રહ્યો છે, 500 તો હાથી છે પણ ઉપરી ભૂંડ છે. શિષ્યોને કહ્યું કે સવારમાં આવું આવવું જોઈએ ઢૂંઢ. આ બધા આવ્યા 500 શિષ્યો છે ગુરુ, એમને શું કે આ કુગુરુ હોવો જોઈએ. એના માટે પછી રાત્રે કોલસાની ભૂખી પાથરે છે એ બધા એકી જવા માટે ઉઠે છે. બધા શિષ્યો તો રાત્રે સાંજે જ આવેલા એટલે ખબર નથી, રાત્રે જગ્યા જોઈ નહીં પગ પડે છે કે ઓ અહીંયા તો જીવો છે, મરી છે બિચારા એમ કરીને સુઈ જાય છે. એટલે ગુરુ ઉઠ્યા, એને તો પગ પડ્યા એ જાણે કે આ જીવો તો છે જ, તો કે આ મહાવીરના જીવો મરે અહીંયા શું કામ આવ્યા વચમાં રસ્તા. અને ગમે તે ઉપર ચાલીને ગયો એટલે એના શિષ્યોએ રાત્રે જોઈ લીધું કે જુઓ આ અભાવી છે, એના લક્ષણ, એનામાં દયા જ નથી અને આ ગુરુ થઈને બેઠો. એ પોતે નહીં તરે બીજાની નહીં તારી શકે. મેં શિષ્યોને આ વાત સમજાવે છે અને શિષ્યો પણ ત્યાંથી ખસી જાય છે. પણ એમનું ઉપાદાન બળવાન હતું, એ નહીં સમજી શક્યા. પણ બીજાએ બોધ આપ્યો તોય એ જાગૃત થઈ ગયા, નહીં તો બીજા માને જ નહીં, અમારા ગુરુ જે કરે સાચું. એમ જેનું ઉપાદાન બળવાન હોય તે પોતે તરે અને બીજાને પણ તારે, એવું પણ ઉપાદાન કોઈનું હોય છે. એટલે અહીંયા સ્વભાગભાઈ આ પ્રશ્ન પૂછ્યો છે, તેના જવાબમાં કૃપાલે કહે છે કે થાણાંગ સૂત્રની એક ચોભંગીનો ઉત્તર વિશે સમજવા માંગ્યો હતો તે સંક્ષેપ માત્ર લખ્યો છે. પેલો, એક આત્માનો ભવાંત કરે પણ પરનો ન કરે, એક પોતાનું કલ્યાણ કરે, જેમ કૃપાલ કે અનેક જ્ઞાનીઓ આજે પણ છે અમુક પણ એ ગુફાઓમાં છે, એ પોતાનું આત્માનું કલ્યાણ કરી શકે છે પણ બીજાની કરવાનું એમનું યોગ બળ એટલું બળવાન નથી. તે પ્રત્યેક બુદ્ધ કે અસ્વચ્યા કેવળી એનું દ્રષ્ટાંત આપ્યું. પ્રત્યેક બુદ્ધ જે હોય છે તે પોતાનું કરી શકે પણ એ ઉપદેશ માર્ગ પ્રવર્તાવતા નથી એવો વ્યવહાર છે. બીજો, એક આત્માનો ભવાંત ન કરી શકે અને પરનો ભવાંત કરે તે ચરમ શરીરી આચાર્ય કે પોતાનું કલ્યાણ ન કરી શકે, સ્કંદકાચાર્યની જેમ. હા ના, એમનું તો થયું, એમનું તો કેવળના થયું ને પાછળથી. પણ સ્કંદકાચાર્ય કેવા હતા, 500 શિષ્યોને ઘાણીમાં ગાલીને પીલ્યા, એમને કેવળ નામ પમાડ્યું ઉપદેશ આપીને, પણ પોતાના હજુ કર્મ બાકી હતા એટલે એ નહીં કરી શક્યા. આ સ્કંદકાચાર્ય એ જ. એમ અહીંયા કહ્યું કે એક આત્માનો ભવાંત, પોતાનો ભવાંત નહીં કરી શકે પણ બીજાનો ભવાંત કરે તે અચરમ શરીરી આચાર્ય. અને ત્રીજું, તે પોતે તરે ને બીજાને પણ તારે, શ્રી તીર્થંકર આદિ એમનું યોગબળ કેવું છે, તો પોતે તરે ને બીજા હજારોને તારે. અને ચોથો ભાંગો એવો કે પોતે તરે નહીં અને બીજાને પણ તારી ન શકે તે અભવ્ય કે દુર્ભવ્ય. આ થાણાંગ સૂત્રમાં આ ચોભંગી કઈ છે, પહેલું આચારાંગ, બીજું થાણા સ્થાનાંગ, આમાં આ ચોભંગી કહી. એમ કહ્યું કૃપાલદેવે કે પરંતુ ઉપાદાનની બળવાન સ્થિતિ જોઈએ અને તે ઉપાદાનની બળવાન સ્થિતિ થવા તો નિરંતર સત્સંગ જોઈએ અને તે અમને નથી. અને આપણને સત્સંગ મળ્યો છે તો ઉપાદાન બળવાન કેમ થતું નથી, ક્યાં અટકણ છે એ આપણે વિચારવાનું છે. કે આવું બળવા, એવો સત્સંગ મળવા છતાં આત્મા કેમ જાગ્રત રહેતો નથી કે થતો નથી, ક્યાં ભૂલ છે. હવે છેલ્લા પેરેગ્રાફ મૂકે છે, શિશુવય માંથી જે વૃત્તિ ઉગવાથી કોઈ પ્રકારનો પરભાષાભ્યાસ ન થઈ શક્યો, અમુક સંપ્રદાયથી શાસ્ત્રાભ્યાસ ન થઈ શક્યો,
संसार ना बंधन थी इहा पोहा अभ्यास पण न थई शक्यो अने ते नहीं थई शक्यो तेने माटे कई बीजी विचारणा नथी। एथी आत्मा अधिक विकल्पी था, सर्वने माटे विकल्पी पणू नहीं, पण एक हूँ पोतानी अपेक्षाएं कहूँ छू। कृपाल जी कहे कि शिशु वय थी बाळपणा थी ए आ परमार्थ प्रति उगवाती कोई प्रकार नो पर भाषा अभ्यास नहीं थई शक्यो, परनी भाषा नहीं सीखी शक्या, कि अमुक संप्रदाय थी शास्त्राभ्यास पण अमुक नहीं थई शक्यो, संसार ना बंधन थी इहा पोहा अभ्यास पण नहीं थई शक्यो। संसार में एटली बधी उपाधि तेने लईने इहा पोहा अभ्यास, इहा ने अपो जे कह्युं छे, इहा एटले शंका उत्पन्न करवी ते इहा, અને શંકાનું સમાધાન કરવું તે અપોહ છે। એમ સંસારના બંધનથી ઈહા પોહા અભ્યાસ પણ ન થઈ શક્યો અને તે ન થઈ શક્યો તેને માટે કઈ બીજી વિચારણા નથી કે ભાઈ આપણે તો આવા પરભાષા અભ્યાસ નહીં કરી શક્યા, શાસ્ત્ર બી અમુક જેટલું એમની ફરજી પ્રમાણે ઘણું કર્યું છે, છતાં જેટલું બધું જ એમને હજુ કઈ એમને મનમાં હજુ ઘણું હશે, એટલું બધું નહીં કરી શક્યા કે આવા अभ्यास पण विशेष नहीं थई शक्यो, पण एथी आत्मा विशेष विकल्पी था एम पोता माटे के छे, बधा माटे नहीं, तो के भाई संस्कृतो मां छे शास्त्रो तो विकल्प वधे एवुं केवुं नथी, अपेक्षा ए वात छे। सर कंसमां कह्युं सर्वने माटे विकल्पी पण नहीं, पण एक हूँ पोतानी अपेक्षा ए कहूं छुं, अने विकल्पाधिक क्लेशनो तो नाश करवो इच्छ्यो हतो, विकल्पो तो मटाड़वाना ज हता, विकल्पा दिक क्लेश नो तो नाश ज करवो इच्छो तो, एटले जे थयुं ते कल्याणकारक, पण हवे श्री राम ने जे महानुभाव वशिष्ठ भगवाने आज दोष नु विस्मरण कराव्युं हतुं तेम कोण करावे, अर्थात शास्त्र नो भाषाभ्यास विना पण घणो परिचय थयो छे, धर्मना व्यावहारिक ज्ञाताओनो पण परिचय थयो छे, तथापि आत्मानु आनंदावरणेथी टळेम नथी, मात्र सत्संग सिवाय योग समाधि सिवाय त्यां केम करवू, आटलू पण दर्शावानु कोई सतपात्र स्थळ नहोतुं, भाग्योदय आप मळ्या के जेने एज रोमे रोमे रुचिकर छे। शुं कह्युं કે કઈ નહીં, એ તો હવે અભ્યાસ નહીં થયો તો કઈ નહીં વિકલ્પો વધત, પણ શ્રી રામને જે મહાનુભાવ વશિષ્ઠ ભગવાને આ જ દોષનું વિસ્મરણ કરાવેલું, સંકલ્પ વિકલ્પનો નાશ કરાવી દીધો આત્મજ્ઞાન કરાવીને, તે કોણ કરાવે, અર્થાત શાસ્ત્રનો ભાષાભ્યાસ વિના પણ ઘણો પરિચય થયો છે અને જ્ઞાતાઓ વ્યવહારિક ધર્મના જ્ઞાતાઓનો પણ પરિચય થયો છે, તથાપિ અમારું આ આનંદ ઉપર રહેલું આવરણ તે કેમ ટળે। ભલે ને મોટા કહેવાતા જ્ઞાનીઓ કે મહાત્માઓનો પણ સંગ થયા અને અનેક શાસ્ત્રો પણ વાંચ્યા, તથાપિ આત્માનું આનંદ આવરણેથી ટળે એમ નથી, માત્ર સત્સંગ સિવાય યોગ સમાધિ સિવાય ત્યાં કેમ કરવું। સાચો સત્સંગ ન મળે સત્પુરુષોનો, કે મન વચન કાયાના યોગની સ્વસ્થતા કે સ્થિરતા નહીં થાય ત્યાં સુધી એ આનંદ પર આવેલું આવરણ તે ખસે નહીં। માત્ર સત્સંગ સિવાય યોગ સમાધિ સિવાય એ આનંદ આવરણ ટળે એમ નથી, તો ત્યાં આવે કેમ કરવું, સત્સંગ કેવી રીતે મેળવવો અને યોગ સમાધિ મન વચન કાયના યોગની સ્થિરતા કેમ કરવી, આટલું પણ દર્શાવવાનું કોઈ સત્પાત્ર સ્થળ નહોતું, કોઈ એવું બીજું નહીં કે અમારું મન ઠાલવીએ, તેમાં વળી ભાગ્યોદય આપ મળ્યા કે જેને રોમે રોમે રૂચિકર છે, તમને પરમાર્થ પ્રત્યે રૂચિ તેવા તમે મળ્યા એટલે અમારું આ મન ખોલીએ છીએ। વિવેચનમાં બ્રહ્મચારી કહે છે કે પૂર્વના સંસ્કારી હોય તેને શાસ્ત્રથી ઉપશમ ભાવ થઈ શકે છે, બાકી તો શાસ્ત્રોથી ઉપશમ ભાવ આવો દુર્લભ છે, સુપાત્ર હોય તેને શાસ્ત્રથી ઉપશમ ભાવ થાય, ઉપાદાન બળવાન હોય તો તેને શાસ્ત્ર આધારભૂત છે। આત્માજી અસ્તિત્વના જે નિરૂપક શાસ્ત્ર પ્રત્યક્ષ સદગુરુ યોગની ત્યાં આધાર સુપાત્ર। વિદ્યાઓ કઈ કઈ વિકલ્પ મૂકી જાય છે, કૃપાલ કઈ નહીં થયો તો ઠીક, એના માટે બ્રહ્મચારી કે છે વિદ્યાઓ કઈ કઈ વિકલ્પો મૂકી જાય છે,
कोई पुस्तक वाँचतो होय अने तेने छापखानानु काम करेलु होय तो विकल्प थाय के आ सारू छाप्यू नथी, आ सारू छाप्यू छे, आनी बांधणी सारी छे, एवा विकल्पो थाय। जेने आ छपावानु काम कर्युं एने के आ आनी बाइंडिंग सारी, आना आवा शुं अक्षरो लीधा, आ कई काम कर्युं छे, એને એવા વિકલ્પ થાય, પણ જેને ખબર જ ન હોય ના સંબંધી તો એને કઈ એવા વિકલ્પ નહીં ઉઠે। કોઈ ચિત્રકળા શીખ્યો હોય અને ભગવાનનું ચિત્ર પણ જોતો હોય તો વિકલ્પ થાય કે આ ચિત્રમાં અંગૂઠો સારો ચિત્રાયો છે પણ પગ સારા ચિત્રાયા નથી, એવા એવા વિકલ્પો થાય। એમ દરેક વિદ્યા કંઈક કંઈક વિકલ્પો મુકતી જાય છે। ચિત્રકળા જાણતો હોય તેને કે આ બધું ઠીક છે પણ આ હાથનો શું, આવો અંધગઢ ક્યાંથી આવ્યો, એને આવું ચિત્ર્યું, એમ એને વિકલ્પ થાય। પણ જે કઈ નહીં જાણતા એને તો મારા ભગવાન છે, એને બીજા આવા વિકલ્પ નહીં થાય। એટલે કે આવી વિદ્યાઓ અમે નહીં શીખ્યા તો પણ અમે ઠીક, એનો કોઈ એમને બહુ છેદ નથી, પણ એ તો વગર શીખે જ બધું જાણતા। અનેક ભાષાઓ લોભ વિલોભ હોય એનું કેવું સીધું કરીને આપી દે, વગર શીખે જ આત્માઓ બધું પડેલું છે એટલે કે બધું નહીં થયું, અમને એનો કોઈ વિકલ્પ નથી। ઉપશમ ભાવ કહો કે વિતરાગ ભાવ કહો એક જ છે, ઉપશમ ભાવ કહો કે વિતરાગ ભાવ કહો એક જ છે। ઉપશમ ભાવ આવ્યા વિના આનંદ થાય એમ નથી। ઉપશમ ભાવ એટલે કશાયો શમ્યા વિના આત્માનો આનંદ પ્રાપ્ત થાય એમ નથી। માટે કે ત્યાગ વિરાગ ન ચિત્તમાં થાય ન તેને જ્ઞાન, ઉપશમ ભાવ આવ્યા વિના આનંદ થાય એમ નથી। સત્સંગ અને યોગ સમાધિ એ બે ની જરૂર છે, એ આવે તો આત્મા ઉપર જે આવરણ છે તે દૂર થાય। જો સત્સંગ હોય, સત્પુરુષો નો સમાગ હોય તો પરમ સત્સંગ છે, એની તો બલિહાર છે, એનું કોઈ ના નથી। પણ જ્યાં સત્પુરુષની હાજરી ન હોય તો શું કરવું આપણા જેવાય, તો કે એના વચનોને પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય માની, એની વિતરાગ મુદ્રાને પ્રત્યક્ષ પરમાત્મા સ્વરૂપ માની અને ધ્યાવો। તે પ્રમાણે આ ભગવાન જ કહી રહ્યા છે, કૃપાલે આપણને ઉપદેશ આપી રહ્યા છે અને આપણે સાંભળી રહ્યા છે, એ પ્રમાણે એને એ વચનો પર શ્રદ્ધા રાખી તે પ્રમાણે વર્તવા માંડો તો આજે પણ કલ્યાણ થાય। અને કૃપાલદેવ હાજર હોય આજ આવો ઉપદેશ આપે, પણ આપણે નથી જોઈતો, તમારું કહેવું અમારે તો નથી સાંભળવું, તો જ્ઞાની શું કરે કે હાજર હોય તેથી પકડીને એના અંદર કઈ ઘાલી ન શકે। વિશ્વાસ નહીં, એ વિશ્વાસ આજે આવે તો આજે પણ કામ થાય એવું છે। એટલે આપણને પ્રભુ શ્રી શું કહ્યું, કૃપાલદેવ પ્રત્યક્ષ છે એમ માની, પ્રત્યક્ષ એનો અર્થ શું કર્યો કે જેને આત્મા પ્રત્યક્ષ છે, પ્રગટ છે આત્મા, એવા પ્રગટ પુરુષોત્તમ એવા કૃપાલદેવને તમે ભજો, એમાં તો કલ્યાણ જ છે। અને એની આજ્ઞા પ્રમાણે વર્તો, આ કે બધી જ આજ્ઞા જ છે, એમ પ્રવર્તું, એ ઉપશમ ભાવ આવ્યા વિના આત્માનો આનંદ પ્રાપ્ત થાય એમ નથી। સત્સંગ અને યોગ સમાધિ બે ની જરૂર છે, સત્સંગની પણ ખૂબ જરૂર છે, જ્ઞાનીને તો જ્ઞાનીના આશ્રિતનો સમાગમ, પ્રભુ કે તમે બધા ભેગા મળી કૃપાલયના વચનોને વાંચો વિચારો